માની રહ્યા છે અમારે કાનાભાઈ બોરીચા મસોમાના રૂમમાં એસી આપે છે જોરદાર તાલીથી વધાવો મારો બાપ ભાઈ ભાઈ સૌપ્રથમ મારી માં મસોને યાદ કરશું અને જય માતાજી મારી માં ખોડિયાલ મારી માં મેરલીને યાદ કરશું પણ એની પેલા મારી આયુનો આગેવાન વીર ખેતલાને યાદ કરી શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતી દેને બોલિયા યોગેશ્વર મારી વતાવજે વતાવજે ઓ મારી જી બલણી જે સતારા ગાય જેદી ભુજીઓ નાગ ભાગ્યો જાય અને એની વાયે દારૂડી જાય પણ તને નહીં નામ ના આવશે ધામના તમે આગેવાન વીર ખેતલા ખેતલા વીર ખેતલા આ મિત્રો મા ભગવતી જોગમાયા મેરલીના ગોખલામાં અત્યારે અમારે બધા બુઆ અંદર ગયા ને 51,000 રૂપિયા મેરડીના ગોખલામાં મૂકી ગયા છે વગર નામે ન નામે જોરદાર તાલીથી વધાવો આ બધો મારી ધના બાપાની ગાંડીનો પ્રતાપ છે મારો બાપ માતા ન તોરી નાગણી પિતા તારો જોને શંકર દેવ પણ જેદી અંગણા ઉતારી મેલ ખાય પાગવરી ના પુત્ર ગણે અરે અરે તને નહીં તો નામ ના આવશે વધામણા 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 મારી ભગવતી જોગમાયાનો આગેવાન વીર ખેતલો એક વચનના કારણે થઈ અને જેને એમ કહેવાય મારી આયુનો આગેવાન વીર ખેતલો હતો હે ઈ ધનરવતી નાગણી અને ધનરવતી નાગણી ને અહીંયા કુંવારા કલંક બધા બુઆ કુંવારા કલંક જેને રહ્યા ધરસનાના ધનરવતી નાગણીને ધરસનાના ફળ રહ્યા અને મૃત લોકની માલપાથી પાછી ધનરવતી નાગણી જેને એમ કહેવાય પાતાળ લોકમાં જાય ને અને પાતાળ લોકની માલપા નાગ લોકમાં એ ધનરવતીનો બાપ કે બાપ ધનરવતી આ કુંવારા કલંક ક્યાંથી લઈ હે હવે આમ પાતાળ લોકમાં તારી જગ્યા નથી મૃત લોકમાં હાલી નીકળ અહીંયા કારો કલયુગ છે ને ઈ તને જગ્યા આપશે અહીંયા જગ્યા નથી બાપ પણ મારી નાગણી જે ધનરવતી હાલી નીકળે હાલી નીકળે હાલી રે નીકળે નીકળે નીકળે
મેં હમણાં કીધું એમ દુઃખ વગર કાંઈ મળતું નથી. એ ધનવતી નાગણીને જેને એમ કહેવાય બાપનો ઓથ વ્યો ગયો, માનો ઓથ વ્યો ગયો, અને એકલી જેને એમ કહેવાય મૃતલોકમાં હાલી નીકળી ને, અને પૃથ્વી ઉપર આવી 12 બપોરનો સમય, ખેતર વચ્ચે ખીજડી, અને ખેતરની વચ્ચે નાની એવી ખીજડી, અને ખીજડીના નીચે નાનો એવો રાફડો બનાવ્યો. અહીંયા મારી આયુના આગેવાન વીર ખેટલાને સલમો દીધો બાપ. પણ બાબા જન્મા આપા તમે જદી કાળી ચમદશિયન મધરી રાત એ મારી દેવી જો તળાજા દેવાજ પણ ભરખાજી લંકાની તો પતિ રાજા રે રાવણ રાણી મનોહરીને મો અને મારી આયુનું આગેવાન આવે પણ કદાચ મારી સુરજાના દાયજાની દેવી મારી મનસાગરી મોમાય હોય. માં ભગવતી જોગ માયા મારી સુરજાબાઈના દાયજાની દેવી કહેવાય. એ મારી મૂળું આપાની ભગરી લઈને રમનારી કહેવાય હો. પણ બાપ જગતની માલપા કોઈ કુંવાસી, કોઈ મારી અબડા મને મોમાઈને બહુ વાલી છે હો. કારણ કે દીકરીઓ ઉપર દુઃખ પડે ને મારી મોમાઈ જોઈ ન કે હો બેટા. તેદી શું આજ શું મારા પીછિયા કદાચ મારી મોમાઈનું નામ લઈને હાલી નીકળે ને, અને બેટા કદાચ જો એ સુરજાબાઈ કોણે કદાચ મારી કુવાસીના કાપડે હાલી નો નીકળું ને, એ તો મને મનસાગરી મોમાઈને ખોટ પડે બા, ખોટ પડે બા. મારી હાથણીઓ આવે તારી હલકતી પણ મારી ઝુકાડે ને આજ દી મારી મોમાઈ મારી કાન વરના જેદી મારી કોટ મારી કોટ. બાર જગતની માલપા ઓલા કવિ કહે ને એની ઘોણે મોડા હોય ને એ મારી મોમાઈના નો હોય, અને મારી મોમાઈ વાળા હોય ને એ ક્યાંય મોડા નો હોય બાપ. હે બેટા કદાચ મારું નામ લઈ મારું ભજન કરી અને મારી મોમાઈનું નામ લઈને હાયલા જાય ને બેટા, અને એનો માવતર નો બની જાવ ને, એ તો મને મનસાગરી મને મોમાઈને ખોટ પડે બા, મોમાઈને ખોટ પડે બા. આ વિજય ભુવાની મોજ આ મધરી જોન રાત બની જાય. અરે રે મારી રોવે મારી સુરજા રોવે, સુરજા રોવે. માતા એવું કહું કે જે જગતની અંદર જો વડલાની છાયા જો વિખાવા દઉં તેથી મને દિલરિયાની મોમાઈને ખોટ મારી નાખ.
આ વડલાની સાયા વિકાવાનો દઉં ભલું થાય. જાજી ખમા મારા દેવ ડાયરા ને જાજી ખમા મારા પંચને ભાઈ. રવા દે મારા પિત્યા ભુવા નબળોની આંખો નાખતો મન જીલરિયાની મન ગાંડીને મન મોમાઈને ટપોરા બનાયની મન ગાડી ને મન ટપોરલ ત્યાં નાગડી ને મન મોમાઈ ને હાથ પારે દુનિયાના પટની માલપા મને ઝીલરિયાની ગાડી ને ટપોરો મારે અને મારો પીઠિયો કદાચ જો શોકમાં ખાલી કંડીઓ મૂકી દે ને અને જો થાલી કંડીએ જો હવા વેદની નાગડી બની અને રમતું નો મૂકું ને એ તો મને મોમાઈ ને નો બળાવા બાપ. નેજા હેઠે આવે ને અને બેટા જો જગતની અંદર કેદી તડકો આવવા દઉં ને કેદી મને મોંબઈ ને મને ગામડાની ખોડિયા ને ખોટ એમાં મારી એક ખોટ જાર થાય 18 હોય તો નાખી દે બેટા મને મોંબઈ ને ખોટ વાય મારા મેઘલી રાતના મોરલા વાય મારો યહાદી મહિનાનો મારો મોરલો કેવા બાપ આપણા વડવાની જોગમાં છે ને આપણો અહાદી મહિનાનો મોરલો છે પણ બેટા મારી વસ્તી મારા ઉપર દોર રાખે ને આહાડી મહિનાનો મોરલો શું કરવા કહેવાય કે મોર હોય ને એ આહાડ મહિનામાં બધા બુઆ સોરે કંડા સુખની હોય એને મોજ હોય અને બેટા કદાચ મારી વસ્તી માટે આહાડ મહિનાનો મોરલો થઈને કળા નો માનું ને એ તો મને ઝીલરિયાની ગાડીને ખોટ પડે બાપ ગાડીને ખોટ પડે બાપ. ધનિયાની ઝડપણ નાગણી જોજે તારા ઝીલરિયામાં તારા થાપાને ખોટ ખાવા દેતી નહીં બાપ દુનિયાના પટની માલમાં મારું ઝીલરિયા છે ને ઈ મારી બાઈના કીધામાં મારી મોમાઈના કીધામાં રહીએ ને અને બેટા કદાચ નેહડાના ઝાડવે મને ધનિયાની ગાંડી મને ખોડિયાના હાથ પાડે ને અને બેટા કદાચ હોમો હોકારો ન દઈ દઉં ને એ તો મને ધનિયાની ગાંડીને ગોળ પે બાપ ગાંડીને ગોળ પે બાપ. અને કોઈ રોતું આવે ને જો સારવાર નો રાખી દઉં તેથી મને ભදිયાની દેવી એમાં હિઠાવી 29 જાર જોતી ભાઈ જાજી ભલાયું હું ભදිયાની દેવી આવું અને ખમા કીધું ખમામ ખોટ પડવા દઉં તેથી મને ભદિયાની દેવી મારા બાપ ધનિયાની ટપોરલ મારી કન્યાની નાગડી યા મારી માં ખોડિયાલ તને જા જા જખના મારી ધનિયાની
યા દેવી મારી માં ખોડિયાર તને જાજા દખનાવો બેટા મારા ભદિયા બોટ તો મારા મારેલા છે હો હે આજ આપણાના કર્મ ભાગ લે હું ખોડિયાલ રમું છું ને એ ઓળખાણ તો મારી ખોડિયાલની હોય હો બેટા હું દેવી આવું ખોડિયાલ આવું ને મારા નેજા હેઠે આવે બેટા જેદી એને ઉનો વાવા દઉં તેથી તો મને આપણાની ખોડિયાલને ખોટ હોય એમાં 35-38 હાર જોઈતી હતી ભાઈ નાખી દે 31 હોય તો 31 હોય નાખી દે બધું તું મારો બે મખો મરગલો મારી ધનિયાની યા ગાડી મારો બે મખો યા મરગલો કારણ કે અમારા વડવાએ બધા ભુવા આપણા વડવાની જોગ માયા છે ને એને બે મખો મરગલો કીધો છે કારણ એક મખે વસ્તી દે ને એ આપણી ખોડિયાલ ભગવતી જોગ માયા જમે હે અને બીજા મખે કદાચ મારી વસ્તીની જો પલે પલે ખબર ન લઉં ને એ તો મને ધનિયાની ગાડીને ખોટ પડે બેટા આ મારો બગીચો રહ્યો ને એમાં જેથી ફૂલના ગમણામાં દઉં ને તેથી મને ખોડિયાલને ખોટ હોય ને એક દી જો મારા બગીચાના માં ફૂલના ન ખીલાવું તેથી મને દિયાની ખોડિયાલને ખોટ બેઠી એમાં 29-31 હાર જોતી હતી નાખી દે આ દુબળી વસતી નું પાનું એ કોણ ખંભારે મારી ધનિયાની ખોડિયાલ વિનાનું ભલા મારા દુબળા પાના કેને વાલા હોય જગતમાં હારા હોય ને એના હથવારે હવું હોય પણ ભાંગલના ઝૂંપડે કોણ હોય બેટા એ હારાના હથવારે તો બધા બે પણ જો ભાંગલના ઝૂંપડે બહીને જો કદાચ એની ખબર ન લઉં ને અને એનો ગોવાળ ન બનું ને તો મને ધનિયાની ગાડીને ખોટ પડે બા ખોટ પડે બા મને પારકા ગામના ખીમાડે લઈ જઈ મારી માં મને લૂંટાવા દેતી નહીં આ જગતમાં મને બે ઘડી મને છેતરાવા દેતી નહીં વાય વાય મારા એ મારા સંદણના ઝાડવા મારા સંદણના ઝાડવા સો કળોતરા શેખ ને કાંબો કળોતરા બાપો જે મિત્રો મા બેટી જગતમાં બધા ભુવા આ ગુરુદ્વારો છે ને થાપો છે ને કલમ છે ને એનો હક શું છે એની બંદગી શું છે એની માયા શું છે જ્યાં લગી
મને ખબર છે ત્યાં લગીની વાત કરું. આમાં તો શું હોય કે હવના મંતવ્ય અલગ હોય ને. હા, જ્યારે આ જાબરાપુરની મહેલમાં મારી માં મસો હોય, માં ખોડિયાલ, માં મેરડી હોય, જ્યારે આજ આપણાને જવાબ ન કરે ને, જ્યારે આજ આપણાને જવાબ નો દીએ તો એ હાચા મનથી આપણો ગુરુદ્વારો હોય, આપણા થાપાનો ધણી હોય ને, એના પાયે આ જાપડા તન મન કરીને બહી જાય ને, અને ભલા માણા કદાચ તમારી જાપડાની જળપણ આવીને ઊભી નો રહી એને તો મારા કળોતરાના કર્મ ભાગલે મારી જહા બાપાની મારી શેખ નો હોય. ભલા માણા એટલે કીધું છે 52 પાનાનો સોપડો એ તારા હાથમાં દીધો, મારી કળોતરાની ગાડી તારા હાથમાં. બાવન પાનિયાનો સોપડો એ મારી કળોતરાની ગાડીના હાથમાં દીધો, હાથમાં દીધો. હે આ જાબડાએ મારી મસોનો, મારી મેલડીનો, મારી માં ખોડિયાલનો 52 પાનિયાનો સોપડો મારી કળોતરાની ગાડી મારી જહા બાપાની શેખના હાથમાં દીધો. ધીરે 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 પાના ફેરવતા ફેરવતા એક જાબડાનું દુબળું પાણી મારી કળોતરાની ગાની શેખ તારા હાથમાં આવે હો. કારણ મારો લાભ ખોટ નો ધડી મારી કળોતરાની ગાંડી તું કહેવાય, તું કહેવાય. મારી જાબડાની વસ્તી છે ને, મારી બાઈના કીધા મારી ને બેટા, અને બેટા કદાચ જો 52 પાનાના ચોપડે જો મને સંદર્ભમાં લેખ ન લખાવું ને એ તો મને જહા બાપાની મને શેખ ને ખોટ પડે બાપ. મારો કળોતરાનો ધીંગવો ધણી મારી પાસે ખડી, દીકલો ધરી મારી માસે. જોઈ જા આ જાપડાની વસતીને રે ધામ કવાનો તારો વધાર નથી, તારો વધાર નથી. બેટે આ નેખડાના પાદર કદાચ જો જહા બાપાની ગાંડી શેખ હોય ને, હે અને બેટા કદાચ જો આ ઝાપડાના વાઘનું ગોવાર બનવું નહીં ને, અને એના વાળાનો ઝાપાનો ધણી નો બનવું ને એ તો મને જહા બાપાની જોગણીને ખોઈ પડે બાપ, જોગણીને ખોઈ પડે બાપ. तो की यात्रा मरी तातू की तरवाल केवाय केवाय वाय मरो कळोतरानो धड़ी मरी जहरानी जड़पार मरी तातू की तरवाल या मरी मां से केवाय મારી માં શેખ આવે કદાચ મારી કળોતરાની ગાંડી મારી માં કાંબોય આવે, અને બેટા કદાચ મારું કળોતરાનું 100 મહિનાનું સોરું મને કાંબોય ને હાથ પાડે ને, અને બેટા કદાચ ખોટા રૂપિયાની અરજી નાખે, અને બેટા કદાચ મને કાંબોય ની યાદ કરે, અને બેટા કદાચ જો હથેળીની માલપા જીલી નો લઉં ને એ તો મને કાંબોય ને ઓળખાય ને બાપ, કાંબોય ને ઓળખાય ને બાપ.
મારા દેખતા રાજા કાબોય રાજા કાબોય તું મારો મધરી રાતનો મારો મધરી રાતનો મોરલો મારો મધરી રાતનો હોકાર્યો મારો મધરી રાતનો હોકાર્યો લીજાને જાખમ તો નહીં જ પડવા દે કામે આવો નવો ભાવ રાખીને બગલો હે હમામાં કોઈ તો નહીં પડવા દે હે વગાડા વાળિયા मेरी देवी बाप मधरी राजा मन कामो या मन टपोरा मरायणी વિજય હું આ મધરી રાતનો હોકારો શું કરવા કહેવાય મધરી રાતનો હોકારીઓ શું કરવા કહેવાય મધરી રાતે ભાઈઓ ન હોય હગા ન હોય વાયલમ ન હોય અને જગતમાં કીધું છું ને નિર્ધનિયો હું તો નિંદર ભર્યો જેને પેટ ભૈરાના કામ જાણ માણસને નહીં તો મરણ અજાણને ફિરા રાજ જેને ભાઈઓની પડી હોય જેને હગાની પડી હોય જેને ધર્મની પડી હોય ને એને રોજ મરવાનું હોય સારો સંબંધ તૂટે ને સારો સંબંધ હોય સારા માણસ આરે બેઠા હોય એને જે સેટું દેવાનું થાય ને તો ઓલો જાણ માણા હોય ને એને દુઃખ હોય હે પણ મધરી રાતે ભાઈઓ હોય ને હગા હોય ને વાયલમ હોય ને અને કોઈ જ્યારે હાથ ન આપે ને અને જ્યારે ઝીણું ઝીણું રોતા હોય ને ત્યારે આપણા વડવાની દેવી રહીને એ આપણે મધરી રાતનો હોકારીઓ દે બેટા હો હોકારીઓ દે બેટા હો જેદી તારા હગાવ હાથ દિએ નહીં તારા વાયલમાં હાથ આપે નહીં મને ઝાડ પડે ને મને હાથ પાડે છે ખોડિયાલની મારો ભાઈ મારી નવ ગણના ને જાની મારી મોમડિયા ના મેણાની ભાગનારી સો મારી નવ ગણના ને જાની જેદી મારી મોમડીઓ કે હાલુ દિને રાત ધરો આવે નહીં તારો ઢુકડો મારી મોમડીઓ કે હાલુ દિને રાત તારો ધરો આવે નહીં ઢુકડો ઢુકડો મારી મારા પનના ઉતારું પ્રાદ પછી મને બુઢાપણ માથે ને ખાનારો ખોડિયાલ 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 આ નેહડા અને નેહડાના પાદર કેવા કેવા પરસા પડ્યા
અમારે આ ચા પીરસે ઈ ભાઈને કેન્સર, એને કેન્સર ભલા માણા, અને ઈ ઓયડાની માલમાં બેઠી બેઠી એની દીકરી રોતી, એ બા એ મારી ધનિયાની ગાંડી, મારા બાપુને કેન્સર છે, મારી ધનિયાની ગાંડી સાંભળે. અને ભલા માણા મેં હમણાં કીધું ને, જ્યારે કોઈ નો સાંભળે ને તો મારી ખોડિયાલ, મારી મેરડી, એ મારી માં મસો, મારી સાંભળે હો. બેટા તારા બાપનું ઓપરેશન કરવાના તારા પાસે રૂપિયા નથી ને? તારા પાસે રૂપિયા નથી ને? જા બેટા, કદાચ હું ગાંડી કમાવા ન જાઉં ને, અને બેટા અડધી કલાકની માલ પાછું તારા ડોક્ટરની ફી કદાચ 3.5 લાખ રૂપિયા ભેગા કરીને આપું નહીં ને, એ તો આ નેગડાના પાદર મારા 52 ગજનો નેજો લજાય બાબો, નેજો લજાય બાબો. કેન્સર જેવા રોગ પી ગઈ, એ મારી કેન્સર જેવા રોગ પી ગઈ, મારી ધનિયાની ગાડી, મારો સર્જન ડોક્ટર બની દાવ, તારો સર્જન ડોક્ટર. જગતથી માનપા એ તારા ફી ના રૂપિયા તો કરી દઉં, પણ બેટા કદાચ જો દવાખાનાની માલપા તારો ડોક્ટર ના પાડી દે ને, અને જો તારો સર્જન ડોક્ટર નો બની જાવ ને, એ તો મને ધનિયાની ગાડીને ખોટ પડે બા, ધનિયાની ગાડીને ખોટ પડે બા.